મીઠા ગુણ ધરાવતા કડવા મેથી દાણા છે ને એ કોઈ પણ સ્વરૂપે દિવસમાં આપણે ખાવા જ જોઈએ. આવું તો આપણને બધા કહેતા હોય છે, પરંતુ મેથી દાણા કડવા એટલા હોય છે ને કે આપણને મેથી દાણાનું ચૂર્ણ પણ ન ભાવે, પાણી પણ નથી ભાવતું હોતું, શાકય નથી ભાવે, અને હા શિયાળામાં લાડવા ખાઈએ પણ કડવા તો લાગતા જ હોય છે. તો પછી મેથી દાણા કઈ રીતે ખાવા અને ખવડાવવા? તો આજે આ કડવા મેથી દાણાની એકદમ મસ્ત ટેસ્ટી રેસીપી લઈને આવી છું, જે તમે ચાખશો ને તો તમને ખ્યાલ જ નહીં આવે કે આ તો મેથી દાણામાંથી બનેલી છે. એ છે મેથીનો મુખવાસ. એકદમ ટેસ્ટી, ચટપટો, ડાયાબિટીસ વાળા માટે તો ઉપયોગી છે, પરંતુ નોર્મલી આપણે પણ ખાઈ શકીએ, બાળકો પણ ખાઈ શકે અને બિલકુલ ખ્યાલ નહીં આવે. તો આજે મેથી દાણાનો, કડવા મેથી દાણાનો મીઠો ટેસ્ટી મુખવાસની રેસીપી હું તમારી સાથે શેર કરું છું. રોજબરોજ આપણે ઉપયોગમાં લઈ શકીએ અને જરા પણ કડવો ન લાગે તેવો મેથી દાણાનો મુખવાસ બનાવવાની શરૂઆત. અહીં એક મોટા બાઉલમાં 1 કપ મેથી દાણા ઉમેરી દઈશું. આ એ જ મેથી દાણા છે જે આપણે રોજ રસોઈમાં વાપરતા હોઈએ છીએ. હવે આ મેથી દાણાની અંદર પાણી ઉમેરી દેવાનું છે અને ત્યાર પછી એને ઘસી અને સાફ કરી લેવાના છે. મેથી દાણા છે તે ડાયાબિટીસ માટે તો ઉત્તમ કહેવાય જ છે, પરંતુ એ સાથે વજન ઉતારવા માટે, વાળ ઉતરતા હોય તો, સાંધાના દુખાવા માટે, કબજિયાત માટે ખૂબ જ ઉત્તમ કહેવાય છે. અહીં પાણીથી સાફ કરતા જુઓ, હવે ધૂળ કચરો હશે ને તે નીકળી જશે. ત્યાર પછી આ ડોળું થયેલું પાણી છે ને તે કાઢી નાખવાનું છે. 2 વખત આ રીતે પાણી બદલાવી અને સાફ કર્યા પછી હવે આ મેથી ડૂબી જાય ને એટલું ચોખ્ખું પાણી ઉમેરી દેવાનું અને ત્યાર પછી ઢાંકણ ઢાંકી આ મેથીને 4 થી 5 કલાક માટે પલળવા દઈશું. 4 કલાક પછી બાઉલનું ઢાંકણ ખોલતા જુઓ, મેથી છે ને તે એકદમ સરસ પલળી ગઈ છે, દાણો પણ મોટો થઈ ગયો છે અને હાથથી પ્રેસ કરતા ટુકડા પણ થઈ જાય છે તેવી સોફ્ટ થઈ ગઈ છે અને બધું પાણી ચૂસી લીધું છે. પરંતુ આ મેથી પલળશે ને એટલે થોડી એવી તેમાં ચિકાસ આવી જશે. તેના માટે આપણે એક બાઉલ પર મોટી ચાળણી અથવા તો ગળણી રાખી દઈશું અને તેમાં આ પલળેલી મેથી છે ને તે ઉમેરી દેવાની. હવે ફ્રીજનું ઠંડુ પાણી લઈ અને આ મેથી પર ઉમેરતા જવાનું છે અને હાથ વડે ઘસી અને સાફ કરી લેવાની, જેથી તેમાંથી ચિકાસ હશે તે પણ નીકળી જશે અને થોડી કડવાશ પણ ઓછી થઈ જશે. અને આ રીતે ઠંડુ પાણી ઉમેરવાથી પરમેનન્ટ ચિકાસ દૂર થઈ જશે અને આ મુખવાસ બન્યા પછી એકદમ છૂટો સરસ બને છે. હવે આ મેથીને એક પોળી ડીશમાં કાઢી લેવાની છે. સહેજ જેવી ભીની આ મેથીને હવે ડીશમાં બરાબર ફેલાવી દઈશું. ત્યાર પછી તેમાં મસાલો કરી લઈએ, જેના માટે 3/4 ટીસ્પૂન મીઠું સાથે 3 ટીસ્પૂન ચાટ મસાલા પાવડર ઉમેરશું. ચાટ મસાલા પાવડરની અંદર બધા ઉપયોગી મસાલા હોય છે. જો ચાટ મસાલા પાવડર ન ઉમેરવો હોય ને તો સંચળ પાવડર વધારે ઉમેરવાનો, તેની સાથે હિંગ અને મરી પાવડર ઉમેરવાનો. હવે 1/2 ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરશું. સાથે જ મેથીનો કડવો સ્વાદ ઓછો લાગે ને તે માટે ખટાશ માટે આમચૂર પાવડર ઉમેરવાનો છે, જે 1/2 ટીસ્પૂન ઉમેરશું અને અહીં આમચૂર પાવડરનું પ્રમાણ વધારે જ રાખવાનું. ટૂંકમાં કડવી મેથીનો સ્વાદ ઓછો કરવા માટે ખટાશ અને ખારાશ હંમેશા ચડિયાતી જ વાપરવાની. બસ બધા મસાલા ઉમેર્યા પછી એકદમ સરસ હાથથી જ બધું મિક્સ કરી દેવાનું અને આ એ રીતે મિક્સ કરવાનું જેથી દરેક મેથી ઉપર આ મસાલાનું એક લેયર બની જાય. બધું એકદમ સરસ મિક્સ થઈ ગયા પછી હવે 6 થી 7 કલાક માટે આ મેથીને કોરી થવા રાખી દઈશું, જેના માટે તેને પંખા નીચે રાખવાની. પરંતુ હા, આ મેથીને તડકામાં નહીં સુકવવાની, નહીતર તે સુકાય અને કડક થઈ જશે. લગભગ 6 કલાક સુકવ્યા પછી અહીં જુઓ, એક મસાલાના એકદમ સરસ લેયર સાથે મેથી કોરી થઈ ગઈ છે, પણ હાથ વડે ટુકડા કરતા તે ટુકડા થઈ જાય છે, એટલે કે અંદરથી સોફ્ટ છે. બસ આપણે આવી જ મેથી કોરી કરવાની છે, એટલે ઉપરથી એકદમ સરસ લેયર થઈ જાય મસાલાનું અને અંદરથી પોચી રહે. આ રીતે મેથી કોરી થઈ જાય ને પછી હવે આ મુખવાસને શેકવાનો છે, જેના માટે મેં અહીં જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે અને મુખવાસ શેકવા હંમેશા જાડા તળિયાવાળી કઢાઈ જ વાપરવાની. બસ ગેસની ફ્લેમ ચાલુ કરી લો ફ્લેમ પર આ કઢાઈ રાખી તેમાં કોરી કરેલી મેથી છે ને તે ઉમેરી દેવાની છે અને ગેસની ફ્લેમ લો જ રાખી અને શેકવાની છે. હંમેશા ગેસની લો ફ્લેમ પર જ મુખવાસ શેકવાના, જેથી એનો કલર પણ એવો સરસ જળવાઈ રહે અને અંદરથી થોડી એવી પોચી પણ આ મેથી રહેશે અને એકદમ કડક નહીં થઈ જાય. જો ગેસની હાઈ ફ્લેમ પર મુખવાસ શેકીએ ને તો મસાલા છે તેની ફ્લેવર બળી જશે અને તે કલરમાં પણ ડાર્ક થશે, જેથી મુખવાસ છે ને તે બગડી શકે છે. જો ઘરમાં માઇક્રોવેવ ઓવન હોય ને તો ઓવનમાં પણ 2.5 મિનિટનો ટાઈમ સેટ કરી આ મુખવાસ શેકી શકાય છે, જેથી એકદમ સરસ કલર જળવાઈ રહેશે અને મુખવાસ સરસ બની જશે. લગભગ 7 થી 8 મિનિટ સુધી શેક્યા પછી અહીં જુઓ, હવે એકદમ સરસ સુગંધ સાથે મસાલા શેકાવાની સાથે મેથી પણ શેકાવાની સુગંધ આવી રહી છે, પરંતુ મુખવાસ અંદરથી પોચો પણ રહ્યો છે અને
અને ઉપરના મસાલા શેકાય એકદમ લાઇટ ગોલ્ડન કલર સાથે મેથી સરસ શેકાઈ ગઈ છે. બસ આ સમયે તેમાં અડધી ટીસ્પૂન ઘી ઉમેરી દઈશું. ઘી ઉમેરવાથી આ મુખવાસનો કલર એકદમ સરસ બ્રાઇટ થશે અને મસાલા બધા છે ને તે મેથીને ચીપકેલા રહેશે. સહેજ એવું મિક્સ કર્યા પછી હજી પણ મને થોડી એવી મેથી કોરી લાગે છે એટલે વધારે અડધી ચમચી ઘી ઉમેરી ફરીથી બધું મિક્સ કરી લેવાનું છે. ઘીની એકદમ સરસ સુગંધ સાથે આ મેથીનો મુખવાસ છે ને તે બહુ જ સરસ ટેસ્ટનો બને છે. બસ અહીં આપણે જોઈએ તેવી મેથી શેકાઈ ગઈ છે એટલે કે ઉપરથી ક્રિસ્પી પડ સાથે અંદરથી થોડી એવી મેથી સોફ્ટ પણ રહી છે. તો હવે આ સમયે આ મેથીના મુખવાસના ગુણો વધારવા માટે અહીં મેં હિંગાસ્ટક ચૂર્ણ લીધું છે. અત્યારે મેં રેડીમેડ હિંગાસ્ટક ચૂર્ણ વાપર્યું છે, પરંતુ પેટના દર્દો માટે ખૂબ જ ઉપયોગી અને સ્વાદિષ્ટ આ હિંગાસ્ટક ચૂર્ણ તમારે ઘરે બનાવવું હોય ને તો તેની વિડીયો અમે થોડા વખત પહેલાં જ શેર કર્યો હતો, જેની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો એ જરૂરથી જોઈ લેજો. અહીં 1 ટેબલસ્પૂન જેટલું હિંગાસ્ટક ચૂર્ણ આ મેથીના મુખવાસની અંદર ઉમેરી દેવાનું છે, જેથી ડાયાબિટીસમાં ઉત્તમ કહેવાતી મેથીના આ મુખવાસ સાથે પેટના નાના મોટા રોગો પણ તે દૂર કરશે. બસ હિંગાસ્ટક ચૂર્ણ સહેજ એવું મિક્સ કરતા જઈ અને શેકી લેવાનું છે. બીજા બધા મસાલા સાથે હિંગાસ્ટક ચૂર્ણ ઉમેરવાથી આ મેથીનો મુખવાસ તમને જરાય કડવો નહીં લાગે. બસ આ મુખવાસ બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મુખવાસને આપણે નીચે ઉતારી એક ડીશમાં કાઢી લેવાનું છે. બધો મુખવાસ ડીશમાં કાઢ્યા પછી હવે સહેજ પોળો કરી અને ઠંડો થવા રાખી દઈશું, જેથી તેમાંથી બધી વરાળ દૂર થઈ જાય. લગભગ 4 થી 5 મિનિટ ઠંડો થયા પછી તેમાં 1 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર પણ ઉમેરશું, જેથી વધારે સ્વાદિષ્ટ અને ટેસ્ટી મુખવાસ બની અને તૈયાર થાય. ઉપરથી સંચળ પાવડર ઉમેરવો એકદમ ઓપ્શનલ છે. આ મુખવાસ એરટાઇટ કન્ટેનરમાં અથવા તો બરણીમાં ભરી અને રાખી દો ને તો 1.5 થી 2 મહિના સુધી એવો તાજો અને સારો રહે છે. રોજબરોજ બધા મેથીનો મુખવાસ આ રીતે ખાય અને મેથીના ગુણો પણ મેળવી શકે છે, સાથે સ્વાદમાં પણ એટલો સરસ કે જરા પણ ખ્યાલ નહીં આવે આટલી કડવી મેથીમાંથી આટલો સરસ ટેસ્ટી મુખવાસ બને છે. તો ફ્રેન્ડ્સ, મેથીનો મુખવાસ ઘરમાં બનાવી અને રોજબરોજ તેનો ઉપયોગ પણ કરજો અને તેના ફાયદા પણ મેળવજો. સાથે જ માર્કેટમાં મોંઘા મળતા મેથીના મુખવાસના બદલે એકદમ સહેલાઈથી અને સસ્તો બનતો આ મેથીનો મુખવાસ ઘરમાં બધા માટે ઉત્તમ છે. તો આની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ રેસીપી ઉપયોગી લાગી હોય ને તો તમારા સગા સંબંધી અને જેને ડાયાબિટીસ હોય તેને તો ખાસ શેર કરજો અને બનાવીને ખવડાવજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.